નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આ જે આપણે દાખલો આપ્યો છે એ ક્રેમર મેથડની મદદથી ડિટર્મિનન્ટની અંદર આપણે ફાઇન્ડ કરશું. સૌથી પહેલા તો આપણે રકમ જોઈએ કે અહીંયા આપણે પહેલા આપ્યું છે -2x - y - 3z બરાબર 3, 2x - 3y + z બરાબર -13, 2x - 3z બરાબર -11. આ તમે નીચેની વસ્તુ તમે જોઈ શકો છો, આમાં y નથી આવી. 2x - 3z બરોબર છે. પહેલા તો જ્યારે દાખલો સ્ટાર્ટ કરો બરોબર છે ત્યારે તમારે કઈ આની અંદર કઈ એવી કઈ અઘરી મેથડ નથી જેની મદદથી y છે એ તમને મળે. સાવ એકદમ ઈઝી છે. જ્યારે તમને કોઈ દાખલાની અંદર x, y કે z કે કઈ વેલ્યુ તમારે ઘટતી હોય તમારે સિમ્પલ ખાલી આ રીતના બરોબર આપણે આની અંદર y ની વેલ્યુ નથી આવતું એની જગ્યાએ આપણે 0 મૂકી દેશું અને અહીંયા આપણે લખી નાખશું -11. બરોબર આ રીતના તમારે વસ્તુ છે એ ફોલો કરવાની છે. ઇનકેસ x નો આપ્યો હોત બરોબર છે આ દાખલામાં તો એ x ની જગ્યાએ આપણે 0 મૂકી દે. એટલે આ રીતના તમારે આવા દાખલા જ્યારે પૂછે ત્યારે આ રીતના સેટ કરવાનું થશે. હવે પહેલા સ્ટેપની અંદર તો સિમ્પલ ડી ફાઇન્ડ કરીએ આપણે. એના માટે આ જે બરાબરની બધી વેલ્યુ છે તે નહીં આવે બરોબર. બરાબરની જે પહેલી સાઈડની એટલે કે જે ડાબી સાઈડની જે વેલ્યુ જે છે એ બધી વેલ્યુ તમારે સેટ કરવાની છે. એટલે -2 2 અને 2 -1 -3 અને પછી તમારે નેક્સ્ટ જે એ આપણે જે 0 મૂક્યો બરોબર, જે આખું વ્યવસ્થિત જે સમીકરણ બનાવ્યું એ તમારે ફોલો કરવાનું છે. આને તમારે હવે ભૂલી જવાનું છે. આ 0 તમારે અહીં આવી જશે, -3 1 અને અહીં આપ્યો છે -3. આનો સિમ્પલ ડિટર્મિનન્ટ જે છે એ આપણે ફાઇન્ડ કરીએ. એટલે d બરાબર -2 -3. સિમ્પલ જે 3/3 ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરતા હોય એ જ મેથડ છે એ આપણે ફોલો કરવાની છે. માઇનસ પ્લસ માઇનસ અને પ્લસ છે એ લાગુ પડશે આની અંદર. જે તમે 3/3 ડિટર્મિનન્ટ જે છે એ ફાઇન્ડ કરો છો એ પ્રમાણે 2 -3 2 અને 0. સામસામો આ જે અંદર બારની અંદર જે વેલ્યુ આપી છે ને સામસામો ચોકડી ગુણાકાર કરીએ આપણે. -3 ગુણ્યા -3 એટલે 9 અને 1 ગુણ્યા 0 એટલે 0 જ રહેશે તમારો. અહીંયા તમારે માઇનસ પ્લસ થઈ જશે એટલે 1 -3 ગુણ્યા 2 એટલે -6. અહીંયા માઇનસ ને 2 એકા 2. તો એ જ રીતના આ વસ્તુ જે છે એ રહી ગઈ આપણી. અહીંયા તમારે પ્લસ કરીને -3 2 ગુણ્યા 0 એટલે 0 વચ્ચે માઇનસ 2 ગુણ્યા -3 2 ગુણ્યા -3 એટલે -6. હવે આપણે નેક્સ્ટ સ્ટેપ કરીએ. -2 9 ગુણ્યા 0 એટલે 9 - 0 એટલે 9 +1 -6 -2 એટલે -8. અહીંયા તમારે પ્લસ -3 અને 0 + 6 -9 -2 × 9 એટલે -18 પ્લસ 1 ગુણ્યા -8 એટલે -8. અહીંયા આપ્યો છે -3 0 + 6 એટલે ઈ તમારો 6 જ એટલે 6 જ થશે. એટલે 6 × -3 આન્સર આવશે તમારો -18. 0 + 6 એટલે 6
ઇન્ટુ -3 એટલે -18. એટલે તમારે આન્સરની અંદર આનો કેલ્ક્યુલેશન કરશો એટલે સરવાળો આવશે તમારો -44. આ તમને સિમ્પલ ડિટર્મિનન્ટ જે છે એ આપણે મળી ગયો છે. ડિટર્મિનન્ટ ઓફ એક્સ જે છે એ આપણે ફાઇન્ડ કરીએ. બરોબર, આ આપણી જે રકમ છે એમાંથી જ આપણે ડિટર્મિનન્ટ કાઢવાનો છે. હવે જે ડિટર્મિનન્ટ ઓફ એક્સ તમારે ફાઇન્ડ કરવો હોય, બરોબર છે, તો આ જે તમારો એક્સ વાળો ભાગ જે છે રકમમાંથી એ નીકળી જશે ને એની બદલે જે બરાબરની જે પહેલી સાઈડ જે છે 3 -13 અને -11 એ તમારે આગળ આવી જશે. 3 -13 અને -11 અને એના પછી y -3y અને 0 એટલે તમારે -1 -3 અને 0 અને 3z + z અને -3z એટલે -3 + 1 અને -3. બરોબર, આનો ડિટર્મિનન્ટ જે છે એ આપણે ફાઇન્ડ કરીએ. 3 -3 1 0 અને -3 માઇનસ પછી -1 -13 -11 1 અને -3 પ્લસ -3 -13 -11 -3 અને 0. બરોબર, હવે સામસામો ચોકડી ગુણાકાર કરીએ. -3 ઇન્ટુ -3 એટલે 9, 0 ઇન્ટુ 1 એટલે 0 અને વચ્ચે માઇનસની સાઇન, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે +1. -13 ઇન્ટુ -3 એટલે 39 -11 ઇન્ટુ 1 એટલે -11. અહીંયા થશે તમારે +-3 -13 ઇન્ટુ 3 એટલે 13 ઇન્ટુ 0 એટલે 0 વચ્ચે -11 ઇન્ટુ -3 એટલે આન્સર તમારે આવશે 33. 9 ઇન્ટુ 9 -0 એટલે 9 +1 39 માઇનસ પ્લસ એટલે +11. અહીંયા આવશે +-3 0 -33 એટલે -33. 9 ઇન્ટુ 3 એટલે 27 પ્લસ 39 + 11 ઇન્ટુ 1 એટલે આન્સર આવશે 15 પ્લસ અહીંયા આવશે -3 ઇન્ટુ -33 એટલે આન્સર આવશે 99. એટલે આનો આન્સર તમારે આવશે 176 176 તમારો ડી ઓફ એક્સ જે છે એ તમને મળશે. બરોબર, ડી ઓફ એક્સ આપણે આટલી વસ્તુ છે એ મળી ગઈ. હવે નેક્સ્ટ આપણે ફાઇન્ડ કરીએ ડી ઓફ વાય. ડી ઓફ વાય તમારે ફાઇન્ડ કરવો હોય, બરોબર, સાવ એકદમ સિમ્પલ છે એ તમને મળશે કે જે વાય જે છે -y 3y અને 0 એ નીકળી જશે. એની બદલે જે બરાબરની પહેલી સાઈડની વેલ્યુ છે એ વાયની જગ્યાએ શિફ્ટ થઈ જશે એટલે તમારે -2 2 અને 2. બરોબર, વચ્ચે વાયની વેલ્યુ જે છે એ નીકળીને 3 -13 અને -11 ને ઝેડની વેલ્યુ જે છે એમાં આપેલી છે -3 1 અને -3. આનો ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરીએ આપણે વાયનો. -2 -13 1 -11 -3 -3 અહીંયા મૂકીએ 2 2 1 અને -3 પ્લસ -3 2 2 -30 અને -11. સામસામો ચોકડી ગુણાકાર કરીએ આપણે. -2 -13 ઇન્ટુ 3 39 -11 ઇન્ટુ 1 એટલે -11
-3, 2 into -3 એટલે -6 અને 2 into 1 એટલે 2 અને અહીં આવશે. હવે અહીંયા જુઓ પ્લસ અને કાઉન્ટ્સમાં -3 એટલે એ તમારે પ્લસ માઇનસ માઇનસ એટલે 3 એ -11 into 2 એટલે -22 -30 into 2 એટલે -26 અહીંયા આપણે મૂકીએ -2 39 plus 11 -3 -6 -2 એટલે -8 અહીં આવશે -3 -22 અહીંયા તમારે -22 plus 26 -2 39 plus 11 એટલે 50 ને અહીંયા આવશે -3 into -8 એટલે તમારા આન્સરમાં આવશે 24 અહીંયા -3 -22 plus 26 તમારે આન્સરમાં આવશે -4 -2 into 15 એટલે -100 પ્લસ 24 ને અહીંયા તમારે આન્સરની અંદર આવશે -12. આનો તમે આન્સર ફાઇન્ડ કરો તમે -10 પ્લસ 24 -12 એટલે આન્સર આવશે તમારો -88. આ આપણે મળ્યો ડી ઓફ વાય. ડી ઓફ એક્સ મળી ગયો, ડી ઓફ વાય મળી ગયો, સિમ્પલ ડી મળી ગયો. હવે એ જ રીતના આપણે ફાઇન્ડ કરીએ ડી ઓફ ઝેડ. ડી ઓફ ઝેડ ફાઇન્ડ કરવો હોય તો તમારે સિમ્પલ ઝેડ વાળો ભાગ છે નીકળી જશે બરોબર ને બરાબરની પેલી સાઈડની વેલ્યુ બધી ઝેડની જગ્યાએ શિફ્ટ થઈ જશે ડિટર્મિનન્ટમાં. -2 2 -1 3 0 3 -13 અને -11 બરોબર. આ આપણો ડી ઓફ ઝેડનો ડિટર્મિનન્ટ આપણે ફાઇન્ડ કરીએ. -2 -13 0 અને -11 એ જ રીતના -1 2 2 -13 -11 પ્લસ 3 2 -3 2 0 સામસામો ચોકડી ગુણાકાર કરીએ. આનો ને આનો ચોકડી ગુણાકાર એટલે -33 0 અહીંયા માઇનસ માઇનસ થઈ જશે પ્લસ એટલે 1 -22 ચોકડી ગુણાકાર કરીએ આપણે અને -26 પ્લસ 3 2 into 0 0 ચોકડી ગુણાકાર કરીએ એટલે અહીંયા -6 -2 33 -0 પ્લસ 1 -22 અહીંયા તમે -22 માઇનસ માઇનસ થઈ જશે પ્લસ એટલે 26 પ્લસ 3 0 પ્લસ 6 -2 33 -0 એટલે 33 પ્લસ આનો તમે આન્સર ગણો એટલે અહીંયા તમારા આન્સરમાં આવશે 4 અને અહીંયા 3 0 પ્લસ 6 એટલે 6 જ થશે. -2 into 33 એટલે -6 4 into 1 એટલે 4 અને 6 into 3 એટલે 18. આનો આન્સર તમે
કેલ્ક્યુલેટરમાં ગણો એટલે આવશે તમારો -44. હવે આપણે ડી ઓફ એક્સ, ડી ઓફ વાય, ડી ઓફ ઝેડ ત્રણ વેલ્યુ મળી ગઈ છે. હવે આપણે એક્સ, વાય અને ઝેડની વેલ્યુ ફાઇન્ડ કરવી હોય તો એક્સ બરાબર ડી ઓફ એક્સ ડિવાઇડેડ બાય ડી. આપણે અહીંયા જોઈ શકો છો સિમ્પલ ડી છે એ આપણે મળ્યો છે 44. એ જ રીતના ડી ઓફ એક્સ આપણે મળ્યો છે 176. એટલે અહીંયા લખી નાખીએ ડી ઓફ એક્સ બરાબર 176. એ જ રીતના ડી ઓફ વાય આપણે મળ્યો છે -88. અને ડી ઓફ ઝેડ આપણે મળ્યો છે -44. આ 4 વેલ્યુ તમને મળી જાય. બધી સિમ્પલ ફોર્મ્યુલા છે, એ ફોર્મ્યુલામાં વેલ્યુ ફિટ જ કરવાની છે ડાયરેક્ટ. ડી ઓફ એક્સ ડિવાઇડેડ બાય ડી એટલે ડી ઓફ એક્સ મળ્યો છે 176 અને ડી મળ્યો છે આપણે -44. એટલે તમારે એનો આન્સર આવશે એક્સનો -4. એ જ રીતના વાય તો કે ડી ઓફ વાય ડિવાઇડેડ બાય ડી ઓફ વાય મળ્યો છે -88 ડિવાઇડેડ બાય -4. અને આન્સર આવશે 2. અને ઝેડનું આન્સર આવશે ડી ઓફ ઝેડ ડિવાઇડેડ બાય ડી એટલે -44 અને -44 ડિવાઇડેડ બાય -44 એટલે આન્સર આવશે 1. આ આપણે એક્સ, વાય અને ઝેડની ત્રણની વેલ્યુ મળી ગઈ. એટલે મેઇન ક્વેશ્ચન તમારો એ હોય કે આવી રીતના કોઈ વેલ્યુ તમારી ખૂટતી હોય ત્યારે તમારે સિમ્પલ કે રકમની અંદર જ્યારે કોઈ એક્સની, વાયની કે ઝેડની કોઈ વેલ્યુ ન આપેલી હોય ગમે એમાં, માની 2 સ્ટેટમેન્ટ એવા આપ્યા છે તો 0 0 કરીને એ વેલ્યુ છે એ તમારે ડિટર્મિનન્ટની અંદર જે છે એ વસ્તુ તમારે ફિટ કરીને આખી કમ્પ્લીટ કરી નાખો. એટલે આ રીતના દાખલો જે છે એ તમારો કાઉન્ટિંગ થશે. જો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને ક્વેરી, ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.